ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ઝીંગા તળાવો આવેલા છે. કાયદેસર ઝીંગા તળાવોની સાથે ગેરકાયદેસર ઝીંગા તળાવો મોટા પ્રમાણમાં બનાવી દેતા સેના કાઢીનું પાણી દરિયા સુધી નહીં પહોંચતા ઓલપાડ તાલુકાના બે વર્ષથી ચોમાસા આવે ત્યારે પૂર અને આ પૂર માનવ સર્જિત થવાના આક્ષેપ સાથે પર્યાવરણવિદે પુણેની ડિસ્ટ્રીબ્યુટર કોર્ટમાં ફરિયાદ કરતા કોર્ટે ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવા તંત્રને આદેશ કરતા જિલ્લા કલેક્ટરે ઝીંગા તળાવો દૂર કરવા આદેશ કર્યો છે. છેલ્લા બે વર્ષથી ચોમાસાના સેના કાઢીમાં પૂર આવી રહ્યા છે અને એના માટે જવાબદાર ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર ઝીંગા તળાવ માનવામાં આવે છે. સુરતના પર્યાવરણવિદ એસ એસ શેખે પુણેની ટ્યુબલ કોર્ટમાં ફરિયાદ કરી હતી અને ઓલપાડ સેના કાઢીમાં આવેલા પૂરને માનવ સર્જિત પૂર હોવાના આક્ષેપ કર્યા છે. કોર્ટ જિલ્લા કલેક્ટરને માપણી કરી સરકારી જમીન પર થયેલા દબાણનો રિપોર્ટ કરવા આદેશ આ કરતા તંત્ર દ્વારા તપાસ કરતા 16 જેટલા ગામોમાં ગેરકાયદેસર ઝીંગા તળાવ દૂર કરવાની નોટિસ ફટકારી હતી. એક પર્યાવરણવિદ દ્વારા નેશનલ ગ્રીન ડિસ્ટ્રીબ્યુટમાં ફરિયાદ કરવામાં આવી હતી. ઓલપાડ તાલુકાના મંદ્રોઈ, દાંડી, કુદિયાણા, કપાસી, કુવાદ, સરસ, ઓરમા, મોર, દેલાસા, કાછોલ, હાથીશા, લવાછા જેવા 14 ગામોમાં વહીવટી તંત્ર દ્વારા ફાળવેલી જમીન સિવાયની જમીન પર ગેરકાયદેસર ઝીંગા તળાવ બની જતા જિલ્લા કલેક્ટરે 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. ગેરકાયદેસર ઝીંગા તળાવો સમુખે દૂર કરે નહીં તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ગેરકાયદેસર ઝીંગા તળાવ બનાવનાર ઝીંગા તળાવ ફાર્મરોમાં ફફડાટ મચી ગયો છે. યોગેન્દ્ર પટેલ. રમેશભાઈ, આપ કો પિટિશનર છો, ઝીંગા તળાવ બાબતે ગ્રીન ટ્રિબ્યુનલમાં આપ કો પિટિશનર છો, શું કહેશો? કલેક્ટર શ્રીએ ઓર્ડર કર્યો છે, કઈ રીતે ઝીંગાના તળાવો નુકસાન કરતા હતા ગેરકાયદેસર? ચોમાસાના પાણી નિકાલ નહીં થવાને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું હતું. પાણી ભરાવાના કારણે જે કોઈ ધરું હોય, જે કોઈ ડાંગરનો પાક એ નાશ થઈ રહ્યો હતો, શાકભાજીના પાકને પણ નુકસાન થઈ રહ્યું હતું. એટલે વારંવાર ખેડૂતો અહીંયા હજીરાના વિસ્તારના હોય, કાંઠા વિસ્તારના હોય કે ભરૂચના વિસ્તારના હોય, અમને ફોન કરીને ટેલિફોનિક જાણ કરતા, રૂબરૂ મળીને જાણ કરતા કે આની આગળ તમે કોઈ એક્શન કરાવો કાયદા કેવી રીતે. એને આધારે અમે માહિતી તૈયાર કરી આરટીઆઈમાં માહિતી કરાવી સરકાર માટે, ને એ બધી માહિતી લઈને અમે સરકારમાં રજૂઆત કરી. સરકાર દ્વારા કોઈ પગલાં નહીં લેવામાં આવ્યા. ત્યારબાદ અમારે કોર્ટમાં જવાનો વારો આવ્યો અને એનજીટી દ્વારા જે હુકમ કરવા આવ્યો તેમાં કલેક્ટરને આ બાબતે પગલાં લેવાનું જણાવવામાં આવ્યું હતું, જેના કારણે કલેક્ટર મામલતદારશ્રીને ટકોર કરી કે આ જે ગેરકાયદેસર ઝીંગાના તળાવો છે એની સામે તમે તાત્કાલિક ધોરણે કાર્યવાહી લો. અને મામલતદારશ્રીએ આ દરેક જે ગેરકાયદેસર ઝીંગાના તળાવો છે એમની સામે જાહેર નોટિસ ફટકારી છે કે 15 દિવસમાં જો તમે આજ રજૂ નહીં કરશો પાંડા તો તમારે પોતાના ખર્ચે રજૂ દૂર કરવા પડશે, નહીં તો પછી તમારી આગળ નવા જે લેન્ડ ગુજરાત લેન્ડ ગ્રેબિશન એક્ટ છે તેની આગળ તમારી સામે કાર્યવાહી થશે. યોગેન્દ્રભાઈ, કેટલા હેક્ટર જમીનને ગત વર્ષે પાણીથી નુકસાન થયેલું હોવા તળાવોને કારણે? આશરે કેટલા હેક્ટર જમીન હશે જેને આ તળાવને કારણે જે પાણી ભરાયા તેની નુકસાન થયું? ગયા વર્ષની તમને વાત કરું તો અમારા ગામની વાત કરું, અમારા ગામમાં લગભગ 350 વીઘા જમીનનું નુકસાન, ડાંગરના પાકને નુકસાન થયું હતું. આખા તાલુકાની તમે વાત કરો તો લગભગ 800-900 વીઘા જમીનને ખાલી ઓલપા તાલુકાના કાંઠા વિસ્તાર નુકસાન થયું અને ભરૂચ ને હજી હાંસોટનો જે વિસ્તાર છે એ જે નુકસાન થયું હતું એનો કોઈ આંકડો અત્યારે તમે આપી શકો નથી. છેલ્લા 4-5 વર્ષમાં સેના અને કીમ નદીના જે ફ્લડ પ્લેન ઝોન હતા ત્યાં સ્થાનિક લોકોને આડમાં રાખીને અમુક તત્વોએ આ ઝીંગા તળાવો વિકસિત કરેલા હતા. ગામના અંદર હડપતિઓ કે જે આવા આંતરભરતીય વિસ્તારના અંદર ઝીંગા, લેવટા, કરચલા પકડીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા, સ્થાનિક લોકો જે પોતાના ઢોર ઢાંખર આવી દરિયાઈ વિસ્તારમાં ઉગતી ઘાસ ઉપર પોતાના પશુપાલકોનું આ જીવન ચલાવતા હતા, પશુઓને ચારતા હતા, એવી જગ્યાઓ અને ચોમાસામાં પાણી નીકળવાની, ભરતીના સમયે પાણી નીકળવાની કુદરતી જગ્યાઓ જે અસંખ્ય ગામડાઓમાં હતી, એ ગામડાઓમાં ઝીંગાના તળાવોએ ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરતા સ્થાનિક પગડિયા, હડપતિ, ગરીબ આદિવાસી માછીમારોની સમસ્યા ઊભી થઈ, સ્થાનિક પશુપાલકોનો ધંધો ચોપટ થઈ ગયો, સ્થાનિક ગામના લોકોને આમાં પોતાનો કોઈ મોટું હિત નથી, પરંતુ અમુક તત્વો 0.1% તત્વો આવા ઝીંગાના ધંધામાંથી કમાણી કરી
અને સમગ્ર તાલુકાની જનતાને બાનમાં લઈ રહ્યા હતા। વારંવાર ફરિયાદો આવવાથી અમો સરકારને રજૂઆત કરી, સરકારે તેના ઉપર કોઈ પગલા નહીં ભરતા, સરકારને અમે લીગલ નોટિસ આપી, છતાં પણ સરકારે કાંઈ પગલા ન ભરતા ના છૂટકે અમારે કોર્ટનું શરણ લેવાની ફરજ પડી હતી અને કોર્ટે જિલ્લા કલેક્ટરને આદેશ આપ્યો કે તમે ગેરકાયદેસર ઝીંગાના તળાવોની ઓળખ કરો અને તેને યોગ્ય પગલા લઈ કાયદેસરની કાર્યવાહી કરીને કોર્ટમાં રિપોર્ટ આપો। જિલ્લા કલેક્ટર દ્વારા ડીઆઈએલઆરને આ ઝીંગાના ગેરકાયદેસર તળાવોની માપણીનું કામ સોંપવામાં આવ્યું, એ રિપોર્ટ આવી ગયો અને આવ્યા બાદ એવા ગેરકાયદેસર રીતે ઊભા થયેલા તળાવોની ઓળખ શક્ય બની અને મામલતદારશ્રીએ જમીન મહેસૂલ ધારાની કલમ તથા અત્યારે જે ભૂમાફિયા કાયદો આવ્યો છે તેના હેઠળ એ જે તે પણ સંચાલકો છે, ભૂતિયા બોગસ માણસો છે, દબાણકર્તાઓ છે, તેમને સ્વખર્ચે ઝીંગાના તળાવો તોડી પાડીને જમીન મૂળ સ્થિતિમાં કરી આપવાની 15 દિવસમાં ચીમકી આપી છે। જો 15 દિવસમાં તે નહીં તોડે તો પછી આ બે કલમો, મહેસૂલ કાયદો અને ભૂમાફિયા કાયદાની કલમ હેઠળ સરકાર એમના ઉપર કાર્યવાહી કરશે। સર, ગ્રીન ટ્રિબ્યુનલે જે કીમ નદીના પોર્ટમાં 14 જેટલા ગામો જે આવે છે તેમાં ગેરકાયદેસર જે ઝીંગા તળાવો છે તેને દૂર કરવા માટે હુકમ કર્યો છે, શું કહેશો? આપે એક વખત એવી માંગણી કરેલી હતી કે આ તમામ તળાવો જે છે તેને કાયદેસર કરી દેવા જોઈએ। જે ગ્રીન ટ્રિબ્યુનલે જે ઓર્ડર કર્યો છે એમાં એને જનરલી ઓર્ડર કર્યો છે કે ભાઈ આમાં 15 દિવસની અંદર જે તમારા તળાવ ગેરકાયદેસર હોય આ નોટિસ મળીને તમારા વાંધાઓ તમે રજૂ કરી શકો છો અને જેના જેના સરકારે જેને ફાળવા છે અને જે ફાળવા છે તેમાં દબાણ હશે તે એ દૂર થશે અને સાથે સાથે જે રીતે આમ જોઈએ ચોમાસા દરમિયાન ઉલ્પા તાલુકામાં આ વખતે ખાલી 4 કલાકમાં 11 ઇંચ વરસાદ પડતો સ્વાભાવિક છે, પાણી ભરાતું હોય અને આ પાણીને ભરાવાના કારણે સમગ્ર જિલ્લાનું પાણી ઉલ્પામાંથી પસાર થતું હોય તો સ્વાભાવિક છે પાણી ભરાતું, તેમ છતાં પણ આપણે કલેક્ટરશ્રીને કહીને જે મેઇન ડ્રેનો છે ડ્રેનની અંદર જેટલા 150-100 મીટર જેટલું એ લોકોને દૂર કરવાનું તો આપણે કીધું જ છે, છતાં પણ આવું કોઈ બીજું કોઈ વચ્ચે એન્ફોર્સમેન્ટનો હશે તે તો દૂર થશે જ, પરંતુ કોઈ દબાણ કર્યું કોઈ ભૂમાફિયા આમાં નથી। આ દરિયા કિનારાના અમારા જે દરિયા કિનારા ગામ છે એ લોકો ખાલી ફક્ત ને ફક્ત એ લોકો પાસે ઘર છે, પહેલાં દરિયો ખેડીને એ લોકો જીવન ચલાવતા હતા, આપ જોવો છો કે દરિયો લગભગ 20-25 કિલોમીટર દૂર ચાલી જવાથી એ લોકોનું જીવન નિર્વાહ કરવું ખૂબ મુશ્કેલ બની જતું હોય, તો એ લોકો નાના નાના કુટુંબ છે, એક બે તળાવ બનીને પોતાનું ગુજરાન ચલાવતા હતા। આપને પણ ખબર છે કે ઉલપા તાલુકોનો દરિયાકાંઠાનો વિસ્તાર અને વિસ્તારની અંદર 90-95% લોકો દારૂ ગાળતા હતા અને દારૂ કરીને ઘણા બધા લોકો દારૂ વેચીને અને સાથે સાથે યુવાન લોકો અવસાન પામ્યા હતા, પરંતુ જ્યારથી આ છેલ્લા 3-4 વર્ષથી આ ઝીંગાના બિઝનેસની અંદર પડ્યા તો ઘણા લોકો કરીને આજે દારૂનું પ્રમાણ નહીવત જેવું થઈ ગયું છે, એના કારણે લોકોને રોજીરોટી મળી છે, તમે જુઓ છો કે ત્યાંના યુવાન લોકો જે રખડતા હતા એ લોકો પણ ત્યાં કામે લાગી ગયા છે। મેં અનેકવાર વિધાનસભાની અંદર પણ રજૂઆત કરી હતી અને વિધાનસભાની અંદર પણ એમ કીધું હતું કે જે ગામના લોકો છે અને ખરેખર ગામના છે એનું સર્વે થાય અને એ લોકોને જો કોઈને નળે નહીં, કોઈને કોઈ પાણી કોઈ ઘેરાય ના, એ રીતે એને ફાળવવામાં આવે અને ગામના બહારના લોકોને નહીં પણ ગામના લોકોને ફાળવવામાં આવે તો એક રોજીરોટી મળવાનો એક મોટું સાધન ઊભું થાય એમ છે। મેં સરકારને રજૂઆત કરી જ છે કે કાયદેસર થવા જોઈએ, કારણ કે એ બહારના લોકોને પણ જે સ્થાનિક પોપર લોકો છે જેને ખરેખર જરૂરિયાત છે એને એને એના કાયદે થવા જોઈએ। મારું નામ અતિરાગ ચપલોજ છે, IAS પ્રોબેશનર, અત્યારે હું મામલતદાર તરીકે ઓલપાડમાં ચાર્જ પર છું। સર, જે ઝીંગા તળાવોને જે ગેરકાયદેસર ઝીંગા તળાવોને નોટિસ આપવામાં આવી છે દૂર કરવાનું કલેક્ટર સાહેબે કીધું છે, કેટલા સમયમાં દૂર કરવાનું, કેટલા ફાર્મરોને નોટિસ આપી? સૌથી પહેલા હું જણાવું છું કે આ એક એપ્લિકેશન છે નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ, નામદાર નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ NGTમાં, એપ્લિકેશન નંબર 16/2020, એના મારફત કલેક્ટર સર આ 3 સ્ટેપનું ઓર્ડર કર્યું હતું કે સૌથી પહેલાં DILR શ્રી માપણી કરશે બધી જમીનોની, એના મારફત જો પણ દબાણ હોય સરકારી જમીનમાં હોય કે ખાનગી જમીનમાં જો પ્લોટ ફાળવવામાં આવ્યા હતા કલેક્ટરશ્રી દ્વારા આવથી વધારે લિમિટ ક્રોસ કરીને તળાવ બનાવ્યા છે તો આ માપણી DILR શ્રી કરવી હતી, અને બીજા તબક્કામાં મામલતદારશ્રીએ આ જાહેર નોટિસ પાડવો હતો કે
આ અમે ડીએલએસટીથી આ જણાવવામાં આવ્યું છે કે આ બધા દબાણમાં છે, તો આના સામે કોઈને વાંધો છે કે કોઈ પુરાવા છે કે અમારો ખાનગી છે, અમારા પાસે પરમિશન છે, તો અહીં 14-15 દિવસમાં રજૂ કરવી અને આ બધા પુરાવા જોઈને પછી આ ડિસિઝન લેવું કે આ દબાણ ગેરકાયદેસર છે, બિન અધિકૃત છે કે અધિકૃત છે. અને આ નક્કી થયા પછી આ બધા તળાવો પાડવામાં આવશે. તો અત્યારે આ બે સ્ટેપમાં કામગીરી ચાલે છે, ખાનગી અને સરકારી જમીનોમાં. તો ખાનગી જમીનોમાં દરેક ગામમાં આ જો પણ માણસ છે જેના નામે તળાવ છે એને નોટિસ આપવામાં આવ્યો છે. અને બીજા જો સરકારી જમીનમાં છે જેના કોઈ